સ્વાગત કરું છું સેમેસ્ટર 2 લેક્ચર નંબર 7 ધોરણ 3 વિષય અંગ્રેજી એમાં આજે આપણે નવું યુનિટ સ્ટાર્ટ કરવાનું છે યુનિટ નંબર 10 જેનું નામ છે પ્રિપોઝિશન્સ આ યુનિટમાં આપણે પ્રિપોઝિશન્સ વિશે શીખવાનું છે પ્રિપોઝિશન્સ શું છે તો કે તમે તમારા રોજિંદા જીવનમાં ઘણી વખત જે શબ્દોનો ઉપયોગ કરો છો જેવા કે ઇન ઓન અંડર નિયર પણ આપણે તે ગુજરાતી ભાષામાં બોલતા હોઈએ છીએ અંદર ઉપર નીચે અને પાસે નજીક એવા શબ્દો વારંવાર ઉપયોગમાં લેતા હોઈએ છીએ પરંતુ તેને શું કહેવામાં આવે છે તેનો ઉપયોગ કયા વાક્યમાં કેવી રીતે કરવાનો હોય છે તે આજે આપણે અહીંયા શીખીશું તો જ્યારે કોઈ પણ વસ્તુ કોઈ પ્રાણી કોઈ પક્ષી કે કોઈ પણ વ્યક્તિ વિશેની વાત કરી હોય તો તેના માટે તે વસ્તુ પશુ પક્ષી કે વ્યક્તિ ક્યાં છે તેનું સ્થાન દર્શાવવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ તેને પ્રિપોઝિશન્સ કહેવામાં આવે છે તો અહીંયા જુઓ તે શબ્દો ક્યાં ક્યાં છે તો કે ચાર શબ્દ છે ઇન ઓન અંડર નિયર એવા ચાર શબ્દો છે તો એના સ્પેલિંગ તમારે સ્પેલિંગ ઉચ્ચાર અને અર્થ તે સરખી રીતે સમજી વાંચી અને તમારી પાકી બુકમાં અને રફ બુકમાં પાંચમા ચોખોતા ચારેય શબ્દો સરસ રીતે સારા અક્ષર લખી અને પાકા કરવાના રહેશે સમજાઈ ગયું બધાને તો પહેલો સ્પેલિંગ આઈ એમ ઇન એટલે અંદર જ્યારે કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ કોઈ એક સ્થાનની અંદર હોય તે દર્શાવવા માટે ઇનનો ઉપયોગ કરવામાં આવે છે પછી છે બીજું ઓ એમ ઓન એટલે ઉપર જ્યારે કોઈ પશુ કે પ્રાણી ગમે તે વસ્તુની ઉપર હોય એને અડીને કોઈ વસ્તુને અડીને તેની ઉપર હોય ત્યારે ઓનનો ઉપયોગ થાય છે ત્યાર પછી છે ત્રીજું એન ઈ એ આર નિયર એટલે પાસે જ્યારે કોઈ વ્યક્તિ કે પ્રાણી પશુ તે કોઈ વસ્તુની બાજુમાં હોય એની પાસે હોય ત્યારે નિયરનો ઉપયોગ થાય છે હવે નંબર 4 યુ એન ડી ઈ આર અંડર એટલે નીચે એટલે કે કોઈ વસ્તુની નીચે હોય ત્યારે અંડરનો ઉપયોગ કરવામાં આવે છે આ થયા પશુ પક્ષીના કે વ્યક્તિના કોઈ સ્થાન દર્શાવવા માટેના ચાર અલગ જે શબ્દો છે તે આપણે પાકા કરવાના છે તમારે હવે કોઈ વાક્ય આપ્યું હોય તેમાં આપણે આ શબ્દોને સ્થાન કેવી રીતે દર્શાવવું તે જોઈએ તો નીચેના વાક્યમાં સ્થાન દર્શક શબ્દો લખો અહીંયા તમને પેજ નંબર 45 ઉપર આવા ચિત્ર આપ્યા છે કે જેમાં અંતર હોય ઉપર હોય નીચે કે બાજુમાં એવી રીતે કોઈ અહીંયા પેલા ચિત્રમાં જોવો જોઈએ તમને એક પક્ષી દેખાય છે પોપટ છે જે પાંજરાની અંદર પૂરેલો છે તે અંદર છે એટલે આ વાક્યમાં ઇન નો ઉપયોગ આવશે કેવી રીતે તો અહીંયા તમને વાક્ય છે અ બર્ડ પછી અહીંયા મેં ખાલી જગ્યા કરેલી છે અ કેજ એટલે કે પક્ષી પાંજરાની અંદર છે અંદર માટે આવશે આઈ એન ઇન એટલે અંદર બરાબર હવે નંબર 2 એની નીચે જોવો એક ચટાઈ આપેલી છે એની ઉપર એક ઉંદર દેખાય છે ને બધાયને ચટાઈની ઉપર ઉંદર છે એટલે કે એ રેડ વન ને મેટ મેટ એટલે ચટાઈ થશે અને રેડ એટલે ઉંદર ઉંદર ચટાઈ ઉપર છે હવે નંબર 3 એમાં એક બિલાડી આપી છે તે એક ટેબલની નીચે બેઠી છે અહીંયા શું આપ્યું છે એ કેસ પછી મેં અહીંયા ખાલી જગ્યા કરી છે અને એ ટેબલ એમાં આવશે અંદર નીચે બેઠી છે ને બિલાડી એ કે અંદર એ ટેબલ એટલે ટેબલ નીચે બિલાડી છે નંબર 4 એમેન એમેન એક માણસ છે તે એક બ્રેડની બાજુમાં ઊભો છે એક વ્યક્તિ બ્રેડની બાજુમાં ઊભો છે એટલે કે પાસે એના માટે આવશે નિયર એન ઈ એ આર નિયર એટલે પાસે એ મેન નિયર અ મેન માણસ મેન
ઘરમાં અથવા તો બહેનની પાસે છે. તો સમજાઈ ગયું ઇન, ઓન, અંડર અને નિયર આ ચારે ચાર સ્થાન દર્શક શબ્દોને આપણે કેવી રીતે સમજવા અને વાક્યમાં કેવી રીતે તેનો યોગ્ય ઉપયોગ કરવો. હવે આનો વધારે